ઓફ વડોદરા। શહેરના કીર્તિ મંદિર ખાતે આયોજિત 21મા પંડિત સુંદરલાલ ગંગાની નૃત્ય મહોત્સવમાં કલાકારોની પ્રસ્તુતિ નિહાળવા પ્રેક્ષકો ઉમટી પડ્યા હતા। કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના વર્ષ 1995 દરમિયાન કથક ગુરુ પંડિત જગદીશ ગંગાની દ્વારા કરવામાં આવી હતી, જેની નીવ વડોદરામાં ગુરુ પંડિત સુંદરલાલ ગંગાની દ્વારા મૂકવામાં આવી હતી। ત્યારબાદ તેમના પુત્ર પંડિત જગદીશ ગંગાની દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે। વડોદરામાં કથક નૃત્ય શૈલીની લોકપ્રિયતાનો શ્રેય આ સંસ્થાને જાય છે। છેલ્લા 21 વર્ષથી સંસ્થા દ્વારા 2 દિવસીય કથક નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નામાંકિત કલાકારો સાથે સ્થાનિક કલાકારો પણ પોતાની પ્રસ્તુતિ આપે છે। આ વર્ષે 21મા પંડિત સુંદરલાલ ગંગાની નૃત્ય મહોત્સવમાં બનારસ ઘરાનાના ખ્યાતનામ તબલાવાદક પંડિત સંજુ સહાયજી, વડોદરાના નામાંકિત ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન, યુવા પુરસ્કૃત દુર્ગેશ ગંગાની સાથે પ્રસ્તુતિ થવા પામી છે। સાથે ડોક્ટર પ્રીતિ સાથે દામલે અને નડિયાદ તપસા અકાદમીના યુવા વિદ્યાર્થીઓ પણ પોતાની પ્રસ્તુતિ આપી હતી, જેમાં પંડિત સંજુ સહાયને પંડિત સુંદરલાલ ગંગાની ચંદ્રકલા સન્માન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા। આ પ્રસંગ દરમિયાન ઇન્ડિયન આઇડલમાં સંગીત ક્ષેત્રે વડોદરાનું ગૌરવ વધારનાર બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમ દરમિયાન અનેક મહાનુભાવ મોટી સંખ્યામાં પ્રેક્ષકગણ ઉપસ્થિત રહ્યો હતો। कथक दर्शन चैरिटेबल ट्रस्ट वडोदरा की ओर से आज 21वां वार्षिक महोत्सव पंडित सुंदरलाल गंगानी महोत्सव आयोजन हो गया है। शुरुआत में हमने, जैसे कि पिछले साल हम लोगों ने एक नया कार्यक्रम शुरू किया है अवार्ड देना, इस साल हमने पंडित संजू सहाय जो बनारस घराने के खलीफा है उनको सम्मानित किया पंडित सुंदरलाल गंगानी चंद्रकला सम्मान से। उसके बाद हम लोगों ने इंडियन आइडल में हमारे वडोदरा के दो बच्चे अपना बहुत अच्छी पहचान बनाई है, एक शिवम सिंह अश्विनी सिंह और कावी अली में, उनको भी हम लोगों ने अप्रिशिएट सम्मानित किया है। उसके बाद साथ हम लोगों ने कार्यक्रम की शुरुआत की जो गणेश वंदना से प्रीति साठे दामले जी ने अपनी प्रस्तुति की, और उसके बाद नडियाद के तपसा एकेडमी श्रीमती नम्रता शाह जी ने अपने विद्यार्थियों द्वारा बहुत सुंदर प्रस्तुति की जो पंडित सुंदरलाल गंगानी की लिरिक्स थे और म्यूजिक भी उनका ही था। और उसके बाद यंग मेस्ट्रो कथक मेस्ट्रो श्री दुर्गेश गंगानी और श्री संजू साय जी जो यूके से पधारे बनारस घराने के तबला वादक, उनके बीच में अच्छा खास बहुत सुंदर लंबा जो कमियां हो गई है उसके चाहत उसके रसिक जनता कम हो गई है, उन सभी लोगों से अपील करके ये हमारी धरोहर है, इस पर थोड़ा सा ज़्यादा आप सपोर्ट दीजिए। और युवा पीढ़ी को यही कहूँगा कि जो भी कला आप सीखिए बहुत सीखिए, लेकिन कहीं भी शॉर्टकट नहीं है, वो ये गुरुमुखी तपस्या करनी पड़ती है, तपस्या वाली ये विद्या होती है, तो कहीं भी शॉर्टकट नहीं मिलता है। आप टेम्प्ट होते हैं, मैं जानता हूँ कि भाई रियलिटी शोज का आप टेम्प्टेशन लगता है, लेकिन उसके वो एक क्षणिक है, लेकिन जो तपस्या होती है वो आजीवन जाते हैं और उसके एक अनोखी पहचान रहती है। आज नो पंडित सुंदरलाल गंगानी नो 21मो नृत्य महोत्सव हतो, जे अमे 2003 थी अविरत करता आव्या छे, અને ખૂબ આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વખતે પણ અમને ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો બધા પ્રેક્ષકો તરફથી। અને આજના જે કલાકાર હતા એનામાં હું પોતે મેં ગણેશ રચનાની પ્રસ્તુતિ કરી, તત્પશ્ચાત નડિયાદથી તપસા અકાદમી દ્વારા એમના નૃત્ય જે સ્ટુડન્ટ્સ છે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા નૃત્ય રચના કરવામાં આવી, પ્રસ્તુતિ કરવામાં આવી, જેનું નૃત્ય નિર્દેશન નમ્રતા શાહ જે ગંગાની પરિવારની જ શિષ્યા છે એમના દ્વારા કરવામાં આવી છે।
અને પછી ત્રીજી પ્રસ્તુતિ હતી આપણા વડોદરાના ખ્યાતનામ નૃત્ય કલાકાર દુર્ગેશ ગંગાની અને એમની સાથે સંગતમાં હતા ધ એમિનન્ટ કથક તબલા મેસ્ટ્રો પંડિત સંજુ સહાયજી જે લંડનથી ખાસ આપણી ત્યાં આમંત્રણ પર આવ્યા છે અને આખા કાર્યક્રમનું નૃત્ય નિર્દેશન અને પડંત જે કંડક્ટ કહેવાય ડિરેક્શન એ બધું પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આજે આજના જે મહોત્સવ છે એનું ખાસ જે આપણે ઉલ્લેખ કરીએ તો અમને ત્રણ જણાને સન્માનિત કર્યા એક તો યુવા પ્રતિભા આપણા વડોદરાના કાવ્યા લિમય અને શિવમ સિંહ જે ઇન્ડિયન આઇડલમાં ખૂબ સુંદર વડોદરાને ગૌરવ અપાવી રહ્યા છે અને સાથે ગત વર્ષથી અમે લોકોએ પંડિત સુંદરલાલ ગંગાની ચંદ્રકલા સન્માન એનાયત કર્યો છે જે આ વર્ષે પંડિત સંજુ સહાયજીને અમે એ સન્માનથી સન્માનિત કર્યા છે અને એનો અમને પુષ્કળ આનંદ છે અને આજના જે અમારા વિશેષ અતિથિગણ હતા એનામાં ઉપસ્થિત હતા જે જે શ્રી કારેલીબાગ મંદિર વૈષ્ણવના મહોદયશ્રી અને તત્પશ્ચાત ડૉક્ટર પરવિંદરસિંહ જે કાર્ડિયોલોજિસ્ટ છે અને બાળુ શુક્લાજી સાથે પ્રેમરાજ કશ્યપજી જે ડિરેક્ટર ઓફ KYV કોન્વેન્ટ છે આ બધાએ ઉપસ્થિત રહીને આ શું કાર્યક્રમને ખૂબ સુંદર એક સમાપન આપ્યું છે અને નામના આપી છે. થેન્ક યુ મેડમ.